હરે કૃષ્ણ પ્રણામ. વેલકમ. આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન નંતુર મંગળૂર તરફથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सदगुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरोत्तमम् देवीं सरस्वतीं व्यासम् देवीं सरस्वतीं व्यासम् ततो जयमुदीरये. मुदीरये. पतां स्वकतः कृष्णः भगतः कृष्णः श्रवण कीर्तनः श्रवणकीर्तनः हृदीयन्तः स्थो हि अभद्राणि स्तोरिभद्राणि विधुनोति सुरीत्सिता.
મોદી સુરેશિતામ નષ્ટપ્રાયેષ્વભદ્રેષુ અષ્ટપ્રાયેષ્વભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી. કળિયુગમાં આપણા બધાની જે એમ્બિશન્સ છે, અભિપ્સાઓ છે, મહેચ્છાઓ છે, આકાંક્ષાઓ છે, એ બધી શોર્ટ સાઇટેડ હોય છે. શોર્ટ સાઇટેડ એટલે કે લિમિટેડ એટલે કે થોડા સમય માટેની. ધન મળી જાય, કીર્તિ મળી જાય, કાંઈ પણ વોટ્સ એવર XYZ, તો દેટ ઇઝ ફોર શોર્ટ ટાઈમ, રાઈટ? અને આવે તો પણ ઇટ વિલ નોટ ગીવ પ્લેઝર ઓર જોય ઓર હેપીનેસ ફોર લોંગ ટાઈમ. ખાલી પેલું જેવું કહેવાય ને કે રણમાં પેલા મૃગજળ એના જેવું, ઝાંઝવાના જળ જેવું દેખાય અને લાગે પણ એનાથી આનંદ ના થાય. એટલે જેવી રીતે ભગવાન ભગવદ્ ગીતામાં 6ઠ્ઠા અધ્યાયમાં કહે છે, યોગી નામ અપી સર્વેશામ મદ્ગતેરંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્ત તમામતા. ધ બેસ્ટ શું છે? ભગવાનની ભક્તિ છે. એબો જ્ઞાન યોગ, કર્મયોગ, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ, બધાની ઉપર હાઈએસ્ટ ઇઝ ડિવોશનલ સર્વિસ ટુ ધ લોર્ડ. કારણ કે ઇટ ઇઝ અ પર્સનલ વન ટુ વન રિલેશનશીપ, રાઈટ? તો એ પ્રાપ્ત થાય છે. ક્યારે પ્રાપ્ત થાય છે? એ જે છે એ નિત્યમ ભાગવતમનું સેવન કરવાથી પ્રાપ્ત થાય છે. એવરી ડે, ઇફ પોસિબલ એવરી ટાઈમ, રાઈટ? when we serve ભાગવતમને કેવી રીતે સેવા કરવાની છે? ભાગવતમની એના શ્લોક રિસાઇટ કરીને સેવા કરવાની છે, એના શબ્દ સમજીને સેવા કરવાની છે. પ્રભુપાદનું હું એક લેક્ચર સાંભળતો હતો. પ્રભુપાદ એમના શિષ્યોને આઈ થિંક 4-5 મિનિટ સુધી એ જ કહે છે કે મેં કેટલી મહેનત કરી છે આમાં. તમને ખ્યાલ હોય તો વેદાવેશ પર તમે જાઓ તો નીચે ટ્રાન્સલિટરેશન આપેલું છે. આપણે ટ્રાન્સલેશન હોય એટલે ટ્રાન્સલિટરેશન એટલે શું? તો એને કેવી રીતે બોલવું, રાઈટ? દેવનાગરી લિપિ જે છે એવી રીતે તેને હાઉ ટુ પ્રોનાઉન્સ. પ્રભુપાદ એમને કહે છે કે ભાઈ તમે આને ધ્યાનથી વાંચો અને એને સમજી જાઓ કે આને બોલવાની શું પદ્ધતિ છે, રાઈટ? ઉપર લીટી હોય, ઉપર ટપકું હોય તો કેવી રીતે બોલવાનું, અને યુ મસ્ટ ઓલ રિસાઇટ. પ્રભુપાદ એઝ ઇફ લાઈક કેવું હોય કે નાના બાળકને તમે ના બોલાવો કે ચાલ બોલ પપ્પા, બોલ મમ્મી, બોલ, આપણે એમને બોલાવીએ ને એવી રીતે પ્રભુપાદ યુઝ ટુ એક્સપ્લેન હિમ. અને કારણ કે પ્રભુપાદ એના પાછળનો મોટિવ મને લાગ્યો કે પ્રભુપાદ અન્ડરસ્ટુડ કે વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ રિસાઇટિંગ ધ વર્સિસ ઓફ શ્રીમદ ભાગવતમ, રાઈટ? જે ષડ ગોસ્વામીઓ કર્યું હોય કરવા માટે, જેમને ચૈતન્ય મહાપ્રભુએ આદેશ આપ્યો હોય, એ કાર્ય કેટલું મહત્વનું હોય. એટલે પ્રભુપાદ કહે છે કે ધેટ્સ વાય આઈ હેવ પુટ ધેટ ટ્રાન્સલિટરેશન. યુ ઓલ શુડ રિસાઇટ. ખાસ કરીને જે પશ્ચિમમાં છે, ને હવે તો કેવું છે કે પશ્ચિમમાં પ્રભુપાદે તો એ વખતે પશ્ચિમના કે વેસ્ટર્નર કે અમેરિકન્સ માટે આપ્યું. હવે તો આપણે અહીંયા આગળ જ our generations are now like this, right? Everybody is studying in a English medium or CBSE or whatsoever. સો એમને તો માતૃભાષા ભણવાનો મોકો ના મળ્યો હોય એટલે એમના માટે આ કેટલું સરળ કરી નાખ્યું. જો આપણે કરશું તો આપણી નેક્સ્ટ જનરેશનને ક્યારેક થશે, રાઈટ? નેક્સ્ટ ટુ નેક્સ્ટ જનરેશન ઓલ્સો દે વિલ સી, ઓ કંઈક સરસ બોલતા હતા, દાદા કંઈક બોલતા હતા, પપ્પા કંઈક, હા કેટલું આમ ભલે ખબર કશી ના પડે પણ એક અંદર આત્મામાં બધું સ્ટોર થતું જાય. અને દેન વન પોઈન્ટ ઓફ ટાઈમ સરસ એક કૂંપણો તરીકે નાનકડો છોડો નીકળે અને એને પણ રિસાઇડ કરવાની ઈચ્છા થાય. એટલે એક શબ્દનો અર્થ આપેલો છે, અનુવાદ આપેલો છે, ભાવાર્થ આપેલો છે. ભાવાર્થ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ઘણી વાર તો અનુવાદમાં આપણે મિસગાઈડ થઈ જઈએ. ઇવન આજનો ભાવાર્થ સો સટલ. ગૌડી વૈષ્ણવ સંપ્રદાય જે છે એનું આખું જે ફિલોસોફી છે, ધેટ પ્રભુપાદ ઇઝ ગિવિંગ, મીન્સ આઈ ઓપનર. મે બી ક્યારેક કોઈકને એવું લાગે કે ભાઈ આ કેમ, કારણ કે some of the participants devotees have said earlier, but at that time
એમના જે એક્સપિરિયન્સીસ હોય એને આપણે ઇમિડિયેટલી વી કાન્ટ સે કે ભાઈ ધીસ ઇઝ ઓપ્રોપ્રિએટ ઇનઓપ્રોપ્રિએટ, પણ જ્યારે આ શ્લોકના ભાગવતમના આ શ્લોકના લાઇટમાં આપણે જોઈએ whether my experiences are okay, whether I am progressing rightly in spiritual life, right? That we are able to know by this verse. So બધાએ શ્લોક બોલવો જોઈએ, ખબર પડે કે ના પડે, ઉચ્ચારો આવડે કે ના આવડે, we all must try. And then subsequently slowly Krishna helps actually. એની મર્સી, એની દયા જે છે એનો ચોક્કસ વરસાદ થાય છે, right? Then we can do. ક્યારેક તમને ખ્યાલ આઈ મીન અનુભવ હશે, તમને ગણગણવાની ઈચ્છા થાય, હે? દાખલા તરીકે બીજા કોઈ શ્લોક કાંઈ ના હોય તો પેલા આપણે મંગલાચરણમાં બોલીએ છીએ નષ્ટ પ્રાયે સ્વભદ્રેષુ, રાઈટ? ઇટ ઇઝ કૃષ્ણા's mercy. ઓકે, લેટ અસ સ્ટાર્ટ. આજનો શ્લોક પણ શબ્દોમાં અઘરો છે. ઓકે, શ્લોક નંબર 14, રાઈટ? લેટ અસ બધા જપમાં બહુ સરસ આવે છે. કીર્તિકુમાર પ્રભુએ લિસ્ટ બનાવ્યું છે, મને લાગે છે કંઈક મેસેજ તો આવ્યો છે. ના, પાદ પ્રભુનો છે. ના પ્રભુજી, મેં મેસેજ નહીં કર્યો, પણ આ સવારમાં સ્ટાર્ટિંગમાં 8-9 હતા અને પછી 17-18 જેવા થતા હતા. નામ જોઈએ આપણે, નામ એનાઉન્સ કરવાના. અચ્છા, કાલે નામ લખજો. ઓકે. અરે પ્રભુજી, એકચ્યુઅલી કેવું છે, હું ના આ અઘરી જેવા છે. પેલા આપણા જપ કરો કે તમે નામ લખવા બેસો. પાછું મારું રહેશે. સો ઇટ્સ ડિફિકલ્ટ. સવારનો ટાઈમ છે, તમે નામ લખવા બેસો. કાલે પ્રભુજી હું લઈશ. બટ એનીવે વન બાય વન. અને ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે જે લોકો આવે છે, અને હા, ખાસ વિનંતી, અરે તમે બધા આવો છો અને યુ આર ડુઈંગ વેરી ગુડ જપા, અને યુ કેન એફોર્ડ વન કુર્તા, ના કુર્તા પાયજામા, પેન્ટ શર્ટ ટી શર્ટ, યસ દેટ્સ ઓલ રાઈટ, પણ ભજન જે છે એ દેટ્સ રિયલ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ નો જે પોશાક છે, દેટ ઇઝ લાઈક કુર્તા ધોતી એન્ડ મે બી આઈ મીન, સો એ કરવાથી રિયલી ઇટ કમ્પ્લીટલી એટમોસ્ફિયર ચેન્જીસ. તમે નાઈને આવ્યા હો, તમે તિલક કર્યું હોય, આઈ મીન ઇટ્સ રિયલી, ઘણા બધા કરે છે ઓલ્સો, આઈ હેવ સીન. વન્ડરફુલ. સો નેક્સ્ટ સ્ટેપ. એટલે પ્રભુજી કમ્ફર્ટેબલ બી લાગે ને? હા, કમ્ફર્ટેબલ બી એટલું છે. કુમાર પ્રભુ ઓલવેઝ કમ્ફર્ટેબલ વિથ કુર્તા, વિથ તિલક. એટલે બેસવામાં પ્રભુજી વાંધો નથી આવતો. જે જોવે એને પ્રેરણા મળે. કમ્ફર્ટેબલ રહે અને આપણને એ આપણો નૈસર્ગિક પોશાક છે. પ્રભુજી આ તો અનુભવ કરવા જેવું જ છે. આધ્યાત્મિક જગતમાં જઈએ ત્યારે એ જ પોશાક છે, હે ને? સો વી શુડ ઓલ ડુ ધેટ. અને હા, ગઈકાલના આપણા સુદામા સેવકમાં આઈ થિંક બિન્ની રાવલજી, આપણે છેલ્લે હરે કૃષ્ણ બોલશું, અને યસ વિલ કન્ટિન્યુ. યાદ કરાવજો ઇફ આઈ મિસ અમરીશ પ્રભુ. ઓકે, ચાલો. ધીસ ઇઝ અ ડિફિકલ્ટ વન. હા, રુદ્ધનુદ્ગલ વાષ્પ મૌત્કંઠ્યા દેવકી સુતે નિર્યાત્ય ગારાનો ભદ્ર મિતિ સ્યાદ બાંધવ સ્ત્રીય. હા, ચાલો. લેટ અસ સી, જસ્ટ અ મોમેન્ટ. આઈ વોઝ ટ્રાઇંગ ટુ સી વોટ. બુકમાં પણ જોઈ લઈએ આપણે, જેથી કરીને ઇટ બીકમ્સ ઇઝી. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 10મો અધ્યાય શ્લોક નંબર 14. ન્યારુદ્ધાન ઉદ્ગલદ બાષ્પમ ઔત્કંઠ્યાદ દેવકી સુતે નિર્યાત્ય આગારન્નોદ્ભદ્રમ નિર્યાત્ય ગારાનો ભદ્રમ
इति स्याद् बान्धव स्त्रियः इति स्त्रियः न्यारुन्धान् उद्गलद् बाष्पम् औत्कण्ठ्याद् देवकी सुते निर्यात्यागरन्नो भद्रम् निर्यात्यगारान्नो भद्रम् इति स्याद् बान्धव स्त्रियः न्यरुद्धन् उद्गलद् बाष्पम् औत्कण्ठ्याद् देवकी सुते निर्यात्यगारान्नो भद्रम् इति स्याद् बान्धव स्त्रियः બ્રેક કરવું થોડું મુશ્કેલ છે, રાઈટ? ઘણો અઘરો છે પ્રભુજી. હા, એટલે આઈ એમ ટ્રાઈંગ કે હું તમને બેકગ્રાઉન્ડ પ્લીઝ ચેક બેકગ્રાઉન્ડ. Outkantyat is a word given. It's a difficult one, not so simple and straightforward. I was thinking if I can share, but I don't know. નજરમાં લો પ્રભુજી થોડું. રોમનાઇઝ્ડ વાળું વેદાબેઝમાં રોમનાઇઝ્ડ વાળું છે ને, એ મે બી ઇટ કેન હેલ્પ. નહીં, હું એક બીજું શેર કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. I am trying to do that. Let me see if I am successful. Just it will take one moment and then we can see. Difficult words હોય છે ને, એટલે બોલાવાના લીડ કરવા વાળા પાર્ટિસિપન્ટ્સ બી ઓછા હોય છે. અને પ્રભુજી જે લીડ કરશે એ લોકોની બી મિસ્ટેક થવાના ચાન્સીસ વધારે છે. હા, એટલે એવા ડરથી ઘણા બધા લોકો નથી કરતા, અને ધેટ્સ ઓલ રાઈટ કે જ્યારે તમને કોન્ફિડન્સ હોય ત્યારે જ કરવું જોઈએ. હા, ઓવર મતલબ એ નથી કરવું જોઈએ. ઓકે, આઈ એમ એબલ ટુ ફેચ ઇન બિગ વર્ડ્સ. લેટ મી ટ્રાય ટુ શેર. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, એકવાર શબ્દનો અર્થ લઈ લઈએ તો બોલતા બહુ ભાવે એવું લાગે. ઓકે, શબ્દનો અર્થ કયો છો કે પછી એટલે એક એક વર્ડ ટુ વર્ડ લઈ લઈએ તો પછી બોલતા ફાવશે આગળ ઇઝીલી. પણ that is not a system, Prabhu. It is a backward integration. So better we can start with this. હું શું કરું છું, I personally read. એટલે મને લાગે કે ભાઈ ઉદ્ગલદ નો મીનિંગ શું છે, તો હું સીધો નીચે ટ્રાન્સલેશનમાં જઈ અને જોઈ લઉં છું અનુવાદ. લાઈક ધેટ તમારું આ સજેશન છે બધાને પાસ, કે ભાઈ જેને બી એવું લાગે કે કોઈ શબ્દ અઘરો છે તો જસ્ટ ગો ટુ ધ જે શબ્દ એક એક શબ્દનો અનુવાદ આવ્યો છે ત્યાં જઈ અને જસ્ટ સી ધેટ, હે ને? તો ધેન ઇટ વિલ બી ઇઝી. પહેલી લાઈનમાં ઔત્કંઠ્યાત જે શબ્દ છે તો એકવાર જોઈ લઈએ તો અહીંયા બોલતા ફાવે. યસ યસ પ્રભુ,
યસ ચાલો પ્રભુજી આનાથી તમે એકવાર આ જે તમે લેટેસ્ટ આપ્યું છે ને એનાથી તમે એકવાર પાછું બોલાવો ને 1-2 વાર રિસાઇટ કરો. વન ટાઈમ ઓનલી ઓકે યા વન ટાઈમ. ન્યનૃદ્ધન ઉદ્ગલત વાષ્પમ બાષ્પમ ઉત્કંઠ્યા દેવકી સુતે નિર્યાત્ય ગારાન્નો ભદ્રમ ઇતિ સ્યાદ બાંધવ સ્ત્રિયઃ યસ પ્રભુજી ઉદ્ગલત બાષ્પમ ઉત્કંઠ્યા દેવકી સુતે નિર્યાત્ય ગારાન્નો ભદ્રમ ઇતિ સ્યાદ બાંધવ સ્ત્રિયઃ બાષ્પમ નિર્યાત્ય અગારાન્નો ભદ્રમ ભદ્રમ બાંધવ સ્ત્રિયઃ નિરુદ્યાનો ઉદ્ગલ બાષ્પમ ઉત્કંઠ્યા દેવકી સુતે નિર્યાત્ય ગારાનો ભદ્રમ ભદ્રમ ઇતિ સ્યાદ બાંધવ સ્ત્રિયા સ્યાદ બાંધવ સ્ત્રિયઃ નિરુદ્ધન ઉદ્ગલત બાષ્પમ નૈરુંધ્યન ઓત્કંઠ્યા દેવકી સુતે નિર્યાત્ય ગારાનો ભદ્રમ ઇતિ સ્યાદ બાંધવ સ્ત્રિયઃ ન્યરુંદ ઉત્તલદ્વાષ્પમ
औत्कण्ठ्या देवकी सुते उत्कण्ठ्या देवकी सुते निर्यात्य गारान्नो भद्रम् निर्यात्या गारान्नो भद्रम् इति स्याद्बान्धवस्त्रियः बान्धवस्त्रियः यरुन्दन्नोद्गलद्वाष्पम् औत्कण्ठ्या देवकी सुते उत्कण्ठ्या देवकी सुते निर्यात्य गारान्नौ भद्रम् निर्यात्या भद्रम् इति स्वात्स्यात्या बान्धव स्त्रियः इति न्यरुन्दन् उत्पलद्बाष्पम् बाष्पम् औत्कण्ठ्या देवकी सुते उत्कण्ठ्या देवकी सुते निर्यात्य गारान्नो भद्रम् निर्यात्या गारान्नो भद्रम् इति स्यात् बान्धव स्त्रियः इति स्यात् बान्धवस्त्रियः न्यरुन्दन् उत्कलद्बाष्पम् औत्कण्ठ्या देवकी सुते उत्कण्ठ्या देवकी निर्यात्य गारान्नो भद्रम् निर्यागारान्नो भद्रम् इति स्यात् बान्धव स्त्रियः स्त्रियः न्यरुन्दन् उत्कलद्बाष्पम् औत्कण्ठ्या देवकी सुते निर्यात्य गारान्नो भद्रम् निर्यागारान्नो भद्रम् इति स्याद्बान्धवस्त्रियः इति न्यूरन्दन् उत्कलद्बाष्पम् औत्कण्ठ्या देवकी सुते निर्यात्य घारान्नो भद्रम् भद्रम्
इति स्यात् बान्धव स्त्रियः इति न्यारुन्ध उत्कल बाष्पम् न्यारोद्गलक बाष्पम् औत्कण्ठ्या देवकी सुते औत्कण्ठ्या देवकी निर्यात्यगारान्नो भद्रम् इति स्यात् बान्धव स्त्रियः न्यारुन्धन् उत्कलत् बाष्पम् उत्कण्ठ्या देवकी सुते औत्कण्ठ्या देवकी सुते निर्यात्यगारान्नो भद्रम् निर्यात्यगारान्नो भद्रम् इति स्यात् बान्धव स्त्रियः इति स्यात् बान्धव स्त्रियः न्यारुन्धन् उत्कलत् बाष्पम् बाष्पम् औत्कण्ठ्या देवकी सुते औत्कण्ठ्या देवकी सुते निर्यात्यगारान्नो भद्रम् इति स्याद्बान्धव स्त्रियः इति स्याद् बान्धव स्त्रियः धन उत्कलन बाष्पम् बाष्पम् औत्कण्ठ्या देवकी सुते औत्कण्ठ्या देवकी निर्यात्यगारानो भद्रम् निर्यात्यगारानो भद्रम् इति स्यात् बान्धव स्त्रिय उत्कलं बाष्पम् उत्कण्ठ्या देवकी सुते औत्कण्ठ्या देवकी निर्यात्यगारानो भद्रम् निर्यात्यगारानो भद्रम् इति बान्धव स्त्रियः न्यारोन्धनुद्गल युद्धलद्राष्पम् औत्कण्ठ्या देवकी सुते उत्कण्ठ्या देवकी सुते निर्यात्यगारान्नो भद्रम् निर्यात्यगारानो भद्रम् इति स्यादान्ध्रव स्त्रिय
इति स्याद्बान्धवस्त्रियः न्यारुन्धनुद्गलं द्वास्पम् उत्कण्ठ्या देवकी सुते निर्यात्य गारानो भद्रम् बान्धव स्त्रियः न्यारुन्धन Let me reset. न्यारुन्धन उत्कलत् बाष्पम् औत्कण्ठाय देवकी सुते निर्यात्य गारानो भद्रम् इति स्यात् बान्धव स्त्रियः Okay, we'll કારણ કે it is already 8:40 and maybe if we go to next day આવતીકાલ પર જઈશું તો ફરીથી શ્લોક જેને બાકી હોય એને બોલવા મળશે કારણ કે એની ચર્ચા પણ વ્યવસ્થિત થાય ભાગવતમ શબ્દાર્થ લેશું આપણે ન્યરુંધન મહા મુશ્કેલીએ રોકી શકી ઉદ્ગલત ઉભરાઈ જતા બાષ્પમ આંસુ ઔત્કંઠ્યાત અત્યંત ઉત્કંઠાને લીધે દેવકી સુતે દેવકીના પુત્રને નિર્યાતિ બહાર આવીને આગરાતઃ રાજમહેલમાંથી નહ નહીં અભદ્રમ અશુભતા ઇતિ આમ સ્યાત થાય બાંધવ સંબંધી સ્ત્રીયઃ સ્ત્રીઓ Translation by His Divine Grace, Abhay Charanarvind Bhaktivedanta Swami Srila Prabhupada ki jai. અનુવાદ કૃષ્ણ વિશે ચિંતાને કારણે જેમની આંખો આંસુથી ઉભરાઈ જતી હતી તેવી સ્ત્રી સંબંધીઓ રાજમહેલમાંથી બહાર આવી તેઓ મહા મુશ્કેલીએ પોતાના આંસુઓ રોકી શકી તેમને ડર હતો કે વિદાય સમયે આંસુ વહાવવાથી અપશુકન થશે કેટલું કોન્ટ્રાડિક્શન છે જબરદસ્ત ઓકે ચાલો આઈ ડોન્ટ નો ગઈકાલે કોઈનો હેન્ડ રેઝ હતો ને પછી somebody else take up પ્રભુજી મારે કહું
હા, તમારો વારો હતો પ્રભુ. ઓકે ઓકે, ચલો. કીર્તિકુમાર પ્રભુ ગઈકાલે કીધું હતું, પણ આઈ સેડ કે કાલે કરજો. સો નેક્સ્ટ ડે ટુમોરો ઇઝ પાર્થ પ્રભુ અને દેન મધુસૂદન પ્રભુ. ઓકે, ચાલો. યસ. ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવ્રજાચાર્ય અભયચરાણંદ શિલાસ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુ. હસ્તિનાપુરના રાજમહેલમાં સેંકડો સ્ત્રીઓ હતી. તેઓ બધી કૃષ્ણ તરફ પ્રેમ ધરાવતી હતી. તે બધી સંબંધી પણ હતી. જ્યારે તેમણે જોયું કે કૃષ્ણ રાજમહેલમાંથી પોતાના વતનમાં જાય છે, ત્યારે તેઓ બધી તેમને માટે ચિંતાતુર બની અને હંમેશની માફક તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. પણ સાથે સાથે તેમણે વિચાર આવ્યો કે તે સમયે કૃષ્ણ માટે આંસુઓ અપશુકનિયાળ ગણાય. તેથી તેમણે તે રોકવા હતા, પણ તેમ કરવું એમના માટે ખૂબ મુશ્કેલ હતું, કારણ કે આંસુઓ રોકી શકાયા નહીં. તેથી તેમણે આંખોમાંથી આંસુને લૂછી નાખ્યા અને તેમના હૃદય ધડકવા લાગ્યા. યુદ્ધમાં જે માર્યા ગયા હતા તેમની પત્નીઓ અને પુત્ર વધુઓ કૃષ્ણના સીધા સંપર્કમાં કદી આવી નહોતી, પણ તે બધીએ તેમના વિશે અને તેમના મહાન કાર્યો વિશે સાંભળ્યું હતું, અને તેથી તેઓ તેમનું ચિંતન કરતી, તેમના નામ, કીર્તિ વગેરેની વાતો કરતી, અને જે તેમના સીધા સંપર્કમાં હતા તેમની જેમ જ તેમના તરફ પ્રેમ ધરાવતી થઈ ગઈ. તેથી પ્રત્યક્ષ રીતે કે પરોક્ષ રીતે જે કોઈ કૃષ્ણનું ચિંતન કરે છે, કૃષ્ણની વાતો કરે છે કે કૃષ્ણને ભજે છે, તે કૃષ્ણનો અનુરાગી થાય છે. કૃષ્ણ પૂર્ણ છે, તેથી તેમના નામ, રૂપ, ગુણ વગેરેમાં કંઈ ભેદ નથી. કૃષ્ણની વાતો કરીને, તેમની કથા વાર્તાનું શ્રવણ કરીને કે તેમનું સ્મરણ કરીને કૃષ્ણ સાથેનો આપનો નિકટનો સંબંધ ખાતરીથી સજીવન કરી શકાય છે. આધ્યાત્મિક શક્તિને લીધે એમ થાય છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શિલા પ્રભુપાદ કી જય. જો અહીંયા આગળ જે કંઈ પણ સમજાવવામાં આવે છે ને, એ મારા કોઈ પર્સનલ અભિપ્રાય હોતા નથી. ઓકે, વોટ એવર આઈ હિયર ફ્રોમ શિલા પ્રભુપાદ, એમના લેક્ચર્સમાંથી, ગુરુ મહારાજ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજના લેક્ચર્સ, પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુને સાંભળ્યા છે, જે નોટ્સ બનાવી છે, અને મીન્સ નથિંગ ઇઝ ધેટ વિચ આઈ પ્રોડ્યુસ ફ્રોમ માય સેલ્ફ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે ક્યારેક કોઈનું મન દુભાય એવું બની શકે કે ભાઈ વાય ઇટ ઇઝ ટોકિંગ લાઈક ધીસ, રાઈટ? સો પ્લીઝ ડોન્ટ કન્સિડર ઇટ ઇઝ. કારણ કે મારી ફરજ છે કે જે પ્રભુપાદ સમજાવવા માંગે છે, પ્રભુપાદ જે કહે છે, અને એકચ્યુઅલી આપણા પરંપરામાં જે આવે છે, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ, રાઈટ? સેમ થિંગ આઈ હેવ ટુ ટેલ, રાઈટ? એટલે ક્યારેક હું પૂછી બી લઉં છું કે ભાઈ આપણે આને ડિટેલમાં ડિસ્કસ કરવું છે કે નથી કરવું, રાઈટ? પછી એમ કે ના કરવું છે તો આપણે કરીએ, નહીં તો વી મૂવ ફોરવર્ડ. અને ક્યારેક એવું બને, જુઓ, આધ્યાત્મિક યાત્રામાં આપણે બધા જ યાત્રી છીએ, અને ધીમે ધીમે ભગવાન જેમ આપણને જ્ઞાન ચક્ષુ આપતા જાય, જેમ જેમ આપણને વધારે ઇન્ફોર્મેશન, જેને કહેવાય કે જે આપણા વિકાસ માટે જરૂરી હોય, આપતા જાય, તો એ ફાયદો કરે આપણા માટે. અને આપણને ઇમિડિયેટલી એવું લાગે કે દાખલા તરીકે કડવી ગોળી હોય તો ગાવામાં અથવા દવા પીવામાં કંઈ કડવી લાગે, પણ અસર તો એની સારી થાય ને, એટલે એવું થાય. ઓકે, સો આઈ હોપ દેટ ઇઝ ઓલ રાઈટ. અને ઇટ્સ નોટ ગોઈંગ ટુ બી એ પ્રોબ્લેમ ફોર એનીબડી. ઓકે, આમ જોવા જાવ તો સીધે સાદો અનુવાદ છે કે આમાં શું છે કે કૃષ્ણ વિશે ચિંતાને કારણે આંસુ ઉભરાઈ જતી હતી, અને સ્ત્રીઓ રાજમહેલમાંથી બહાર આવીને મહા મુશ્કેલીએ પોતાના આંસુઓ રોકી શક્યા. બટ it's very subtle point which Prabhupada tries to explain here. Very important. Actually, Brahma Madhva Gaudi Sampradaya છે આખો, that
એની જે ફિલોસોફી છે આ શ્લોકમાં ઉજાગર થાય છે. અને સાક્ષાત શ્રી કૃષ્ણજી જ્યારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા ત્યારે એ જે આપવા માંગતા હતા ને એ ફિલોસોફી અહીંયા આગળ છે. યુગાયિતમ નિમિષેણ ચક્ષુષા પ્રાવૃષાયિતમ શૂન્યાયિતમ જગત સર્વમ ગોવિંદ વિરહેણ મે. ક્યાંથી આવ્યું છે આ? શિષ્ટાષ્ટકમ. વેરી બોલ, વેરી નાઇસ, સો હેપી. એકદમ હજી તો હું પ્રશ્ન પૂરો કરો ત્યાં સુધી ભૂલી જાઉં છું. યસ, ધેટ ઇઝ ધ ફિલોસોફી. શિક્ષાષ્ટકમ જે છે એમાં ચૈતન્ય મહાપ્રભુએ આપી છે એ ફિલોસોફી છે. અચ્છા, બીજું એક, હે રાધે વ્રજ દેવી કે ચ લલિતે હે નંદ સુનો કુતઃ શ્રી ગોવર્ધન કલ્પ પાદ પતલે કાલિંદી વણે કુતઃ ઘોષાંતવૈતિ સર્વતો વ્રજા શુદ્ધ ખેદૈર મહાવિવલો વંદે રૂપ સનાતનો રઘુયુગો શ્રીજીવ ગોપાલકો. આ ક્યાંથી છે? એ થોડા ડિફિકલ્ટ હે. સદગુરુ અષ્ટકમ. ષડ ગોસ્વામી અષ્ટકમ. ષડ ગોસ્વામી અષ્ટકમ. હરિ બોલ પાદ પ્રભુ. યસ, એન્ડ વિલાસ પ્રભુ. ષડ ગોસ્વામી અષ્ટકમ. કૃષ્ણ કીર્તન નર્તન કરો પ્રેમામૃતામ ભોનિધિ ધીરા ધીર જન પ્રિય પ્રિય કરો. રાઈટ, બહુ સરસ. તમને બધાને પ્રભુપાદના અવાજમાં ષડ ગોસ્વામી અષ્ટકમ, યુ કેન સર્ચ ઓન યુટ્યુબ. વન્ડરફુલ. વાગતું હોય તો એમ જ લાગે કે બસ જ્યાં હોય તે પેલા સ્ટેચ્યુ નતા ને નાના છોકરા રમતા કે સ્ટેચ્યુ થઈ જાવ, આમ સ્ટેચ્યુ થઈ જવાની ઈચ્છા થાય, એટલું સરસ. ઇનફેક્ટ આપણે લેવલ 3માં આના ઉપર એક સ્પેશિયલ ક્લાસ, ઓનલી 1 hour ક્લાસ ઓન ષડ ગોસ્વામી અષ્ટકમ પણ લીધેલો હતો. યુ કેન ફાઇન્ડ ઓન યુટ્યુબ, આપણી ચેનલ પર ગમે ત્યાં પડ્યો હશે. પણ બહુ ઇમ્પોર્ટન્ટ એકચ્યુઅલી વોટ ઇઝ ધ ફિલોસોફી, રાઈટ? અહીંયા આગળ શું કહેવા માંગે છે કે સેમ લાઈક ચૈતન્ય મહાપ્રભુ છે એ દીક્ષા લીધા, એમને સંન્યાસ લીધો એ પહેલાની વાત છે. એમની માના ત્યાં હતા ને, સચી માતા જોડે હતા, એમના પત્ની હતા, રાઈટ? અને એમની જે સ્થિતિ હતી, કારણ કે હવે ચૈતન્ય મહાપ્રભુનો જન્મદિવસ પણ આવી રહ્યો છે, રાઈટ, ગૌર પૂર્ણિમા. તેમની જે સ્થિતિ હતી એ કહે છે કે મને ખબર નથી પડતી માં મને શું થાય છે, મને એક એક ક્ષણ જે છે બહુ જ વિરહપૂર્વકની લાગે છે. હવે સાક્ષાત શ્રી કૃષ્ણ ભક્તના રૂપમાં છે, રાઈટ? અને એ શું શીખવાડી રહ્યા છે કે મને એક એક ક્ષણ જે છે જબરજસ્ત વિરહવાળી લાગે છે, એક યુગ જેવી લાગે છે. યુગાયિતમ નિમિષેણ. યુગ એટલે એક આખો યુગ, અને નિમિષ, નિમિષ એટલે શું કે આંખની આપણે પલક વાગે ને એને નિમિષ કહેવાય, રાઈટ? એટલે મતલબ કે આમ આપણી પાપણ પડે અને ઊંચી થાય એટલો સમય. યુગાયિતમ નિમિષેણ, રાઈટ? એટલે એને એક પલક, નિમિષ માત્રનો સમય એક યુગ જેટલો લાગે છે ભગવાનને જોવાનો. જેવી રીતે ગોપીઓ કહે છે ને કે બ્રહ્માને અથવા તો જેને પણ જગત બનાવ્યું એને જગત બનાવતા નથી આવડ્યું. ધેર ઇઝ અ સિરિયસ મિસ્ટેક. શું મિસ્ટેક છે જગતમાં? પાપણ આપી દીધી કે પાપણ આપી દીધી. આટલો બધો મતલબ કે જુલમ કરવાનો. કૃષ્ણને જોવામાં કેટલી તકલીફ પડે છે કે અમે જોઈ રહ્યા છીએ ને ત્યાં પાપણ પડી જાય છે. અને પેલા ઇન્દ્ર છે કે ઇન્દ્રને તમે 10,000 ચક્ષુ ને કે એને કેટલું બધું, એને કૃષ્ણને નથી જોવા પણ એને આટલી બધી ફેસિલિટી, અને અમે અહીંયા આગળ અમને આટલી બધી તકલીફ કરવાની કે તમને બનાવતા જ નથી આવડ્યું, રાઈટ? લાઈક ધેટ. એટલે ચૈતન્ય મહાપ્રભુ એ બહુ જ ક્લિયરલી આ ફિલોસોફી કરે છે. રાધા કૃષ્ણ પ્રણય સ્વીકૃતિ આહ્લાદિની શક્તિ. અને એટલે કહેવા એ માગે છે કે જે ફિલોસોફી છે એ વિપ્રલંબની છે. વિપ્રલંબ ભાવ. વિપ્રલંબ ભાવ એટલે શું? વિયોગ. ભગવાનના વિયોગને, વિરહને અનુભવ કરવો. ધેટ ઇઝ અ વિપ્રલંબ ભાવ, રાઈટ? નહીં કે ભગવાનને મળી ગયા કે લાઈક વિપ્રલંબનો ઓપોઝિટ વર્ડ સંસ્કૃતમાં છે સંભોગ અથવા તો મળવું. નોટ ધેટ, રાઈટ? ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુપાદ બહુ જ ક્લિયરલી કહે છે એમાં કે અધર ધેન વિપ્રલંબ જે કંઈ પણ છે ને, ભલે લોકો કૃષ્ણ ભક્તિ કહેતા હોય પણ એને સહજ્યા કહેવાય છે, રાઈટ? કૃષ્ણ કાલે મારા સપનામાં આવ્યા હતા, કૃષ્ણએ મારું મોં ઊંચું કર્યું, કૃષ્ણએ મારા કપડાં લઈ લીધા. પ્રભુપાદ પોતે કહે છે કે
અને લોકો એવું લખે છે બી ખરા, there is a lady who has written કૃષ્ણની સાથે મારે શું થાય છે, એટલે લાઈક જેવી રીતે ગોપીઓનું વસ્ત્રાહરણ કર્યું હતું એમને મારું વસ્ત્રાહરણ કર્યું, ઓલ ધીસ થિંગ. પ્રભુપાદ કહે છે અટર નોનસેન્સ, રાઈટ. હવે સોરી, આઈ મીન એનીબડી, કોઈનું પણ આપણે ભાવ દુભાવવા નથી માંગતા, પણ જે ફિલોસોફી છે એ ફિલોસોફી આ છે. ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણજી આવીને જે આપવા માંગતા હતા, કલયુગ માટેની ફિલોસોફી જે છે, ધીસ ઇઝ ધ ફિલોસોફી, વિપ્રલંબ ભાવ. અને એમાં જે આનંદ છે, ઇટ ઇઝ લાઈક એવું કહેવાય કે શ્રી કૃષ્ણ સામે હવે એના જેટલો એનાથી પણ વધારે આનંદ જે છે એ વિપ્રલંબ ભાવમાં છે. સ્પિરિચ્યુઅલ બ્લીસ, જેના માટે તપસ્વીઓ બધું જ પોતાનું ઘર બાર અથવા તો કંઈ પણ ઘણું બધું છોડવા માટે તૈયાર હોય છે. ધીરે ધીરે ભક્તો પણ તૈયાર થઈ જાય છે, રાઈટ. સો મેની થિંગ્સ દે લીવ. પેલી સરસ મજાની ઊંઘ છોડવા તૈયાર નથી થઈ જતા સવારના, રાઈટ. અને હાથમાં માળાની હરે કૃષ્ણ કરવા બેસી જાય છે, રાઈટ. બીજું બધું કંઈ ખાવાનું મસ્ત મજાનું મૂક્યું હોય સામે તો કે પેલા પૂછે આ ધરાયેલું છે કે નથી ધરાયેલું, ક્યાંથી આવેલું છે, લેવાય કે ના લેવાય, રાઈટ. વાય? કારણ કે એક ટપકું પણ સ્પિરિચ્યુઅલ બ્લીસનું મળે. એવું નથી કે ભગવાન મળી જવાના છે. તપસા બ્રહ્મચર્યના પ્રભુપાદ કહે છે કેટલા બધા લોકો ગુણો, મતલબ જેને કહેવાય કે સ્ટ્રિક્ટ ડિસિપ્લિન પાળવા તૈયાર થાય છે. ફોર વોટ? જસ્ટ ટુ ટેસ્ટ વન ડ્રોપ ઓફ ધેટ નેક્ટર. એ અમૃતનું એક બિંદુની, જેને કહેવાય ને કે ટેસ્ટ લેવા માટે, કે ખાલી જપ કરતા હોય ને સારી રીતે જપ થાય એના માટે. ઘણા બધા લોકો છે દિવસ દરમિયાન ઘણું બધું નથી કરતા અને ઘણું બધું કરે છે. શેના માટે? કે ભાઈ નેક્સ્ટ ડે એટલીસ્ટ વેન આઈ વિલ સી ઇટ ઇન ધ મોર્નિંગ, માય જપા વિલ બી ગુડ, રાઈટ. હિઝ હોલીનેસ રાધાનાથ સ્વામી મહારાજ છે એ કહે છે કે જો તમે આખો દિવસ વૈષ્ણવનો ભક્તોની સેવા માટે પ્રયત્ન કર્યો હોય, then next day your japa will be good, right? Some or other way try to serve the devotees, right? Then your japa will be good. દાખલા તરીકે આપણી સુદામા સેવા છે, ઇટ હેલ્પ્સ. તમે જેને પણ અનુભવ કર્યો હોય તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે ધ બ્લીસ ઇઝ ઇન વોટ? બ્લીસ ઇઝ ઇન સેપરેશન. વિરહમાં જે ભગવાને આશીર્વાદ આનંદ મૂક્યો છે, દેટ ઇઝ મચ મોર. કૃષ્ણ કોન્શિયસ મુવમેન્ટ છે એ બહુ જ, જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ સિરિયસ મુવમેન્ટ છે. જે અહીંયા આગળ વાત થઈ છે પાંડવોના મહેલની, હસ્તિનાપુરના મહેલની સ્ત્રીઓ જે છે એ ટોટલ ડાયલેમામાં છે. ડાયલેમા એટલે ખબર ને કે દ્વૈતમાં છે. એમને ખબર નથી પડતી શું કરવું. સ્ત્રીઓ જે છે સ્વાભાવિક રીતે, જેને કહેવાય કે એમનામાં આ એક, જેને કહેવાય ને કે એપ્ટલી ધે કેન ક્રાય. પ્રભુપાદ કહે છે ધે કેન એપ્ટલી શેડ ધ ટીયર્સ. આંસુ વહાવી શકે છે. ઇનફેક્ટ આમ જોવા જાવ તો ઘણી મોટી શક્તિ છે, રાઈટ. કારણ કે યોર ફિલિંગ્સ આર આઉટ and then you feel quite relaxed and quite confident and quite tough, right? Gents generally Prabhuji can't do that, right? અને આ જે સ્ત્રીઓ જે છે એમને આંખોમાંથી આંસુ આવી રહ્યા છે, પણ બહુ જ ક્લિયર છે કે આંસુ આવે અને કૃષ્ણ જઈ રહ્યા છે તો અશુભ થાય. કેવી રીતે અશુભ થાય? એકચ્યુઅલી એની પાછળનું થોટ પ્રોસેસ શું છે? થોટ પ્રોસેસ એવી છે કે કૃષ્ણ જઈ રહ્યા છે અને મને મારો સ્વાર્થ દેખાય છે કે કૃષ્ણ અહીંયા હોય મારી નજર સામે તો સારું, મારું ભલું એમાં છે, બધું જ રીતે, રાઈટ. તો હું ચાહું છું કે એ ના જાય, હું ચાહું છું કે એ ના જાય, બરાબર. અને એ ના જાય એવું હું ચાહું, ધેટ મીન્સ એવી જો કોન્શિયસનેસ જ્યારે ભેગી થાય કે જ્યારે એમને કંઈક કરવું છે ને મારી વિશ જે છે એની અગેન્સ્ટમાં છે, ધેટ મીન્સ ઇટ વિલ ક્રિએટ ઓપોઝિંગ ફોર્સિસ, right? Even by wish, by desires, by thoughts, we can create opposing forces, right? આપણી ઈચ્છા માત્રથી, આપણા વિચારો માત્રથી અશુભ અકલ્યાણ જનરેટ થઈ શકે છે, રાઈટ. કૃષ્ણને જવું છે પણ હું જવા દેવા માગતી નથી, તો ધેટ મીન્સ વોટ? ઇટ્સ એ રોડ બ્લોક, ઇટ્સ એન ઓબ્સ્ટેકલ ઇન ધ વે ઓફ કૃષ્ણ, રાઈટ. એટલે અશુભ થઈ ગયું, એ અશુભ નથી થવા દેવું. એટલે આંસુ પણ નથી રોકી શકાતા, કૃષ્ણની યાત્રામાં અશુભ પણ નથી કરવું. એટલે ઇટ ઇઝ, જેને કહેવાય ને કે અટર કોન્ટ્રાડિક્શન. એટલે હૃદય અને મસ્તિષ્ક એ બંને વચ્ચેનો ગજગ્રાહ ઘણી વાર થાય ને કે મારું હૃદય આમ કહે છે પણ મારું મગજ જે છે આમ કહે છે, રાઈટ. એવી રીતે એટલો જબરજસ્ત ગજગ્રાહ થઈ રહ્યો છે. અને ચૈતન્ય મહાપ્રભુએ બહુ જ ક્લિયરલી કીધું છે કે ધેટ ઇઝ ધ કૃષ્ણ કોન્શિયસનેસ. યુગાયિતમ નિમિષેણ ચક્ષુષા પ્રાવૃષાયિતમ શૂન્યાયિતમ જગત સર્વમ ગોવિંદ વિરહેણ મે. શૂન્યાયિતમ, આખું જગત મને શૂન્ય ભાસે છે ગોવિંદના વિરહથી,
રાઈટ. ગોવિંદનો વિરહ અનુભવ કરી રહ્યા છે. કૃષ્ણજી કેમ એઝ ચૈતન્ય મહાપ્રભુ, વાય he wanted to taste that love of separation from Radharani. કે રાધારાણી કેવી રીતે એમને આટલો બધો આમાં આનંદ મળે છે, રાઈટ. then he came in the mood of રાધારાણી. રાધારાણીના મૂડમાં આવ્યા છે શ્રી કૃષ્ણજી ઇન અ ફોર્મ ઓફ ચૈતન્ય મહાપ્રભુ. એટલે ગૌરાંગ છે, રાઈટ. એમનો દેહ જે છે એકદમ જેને કહેવાય ગૌર છે. મમ જન્મનીશ્વરે ભવતાદ ભક્તિર અહેતુકિત્વૈ. આ ક્યાંથી છે? સેમ એમાંથી જ શિક્ષાષ્ટકમ, રાઈટ. એટલે શિક્ષાષ્ટકમ, યસ. એટલે શું કહે છે કે હું તો લાયક જ નથી પ્રભુ, ભગવાન હું તમને જોવા માટે તો લાયક જ નથી. શું વાત કરો છો કે હું ભગવત પ્રાપ્તિ કરીશ, હું ગોલોક વૃંદાવન આવીશ? નો, આઈ એમ નોટ. અને ઇવન અહીંયા આગળ પણ મને તમારું દર્શન થાય એના માટે પણ હું મારી જાતને લાયક ગણતો જ નથી. એટ ઓલ નોટ એલિજિબલ. આઈ નો આઈ એમ નોટ ક્વોલિફાઈડ, નોટ એલિજિબલ ફોર યોર દર્શન, રાઈટ. એટલે દેટ ઇઝ એટ ઓલ મારી એક્સપેક્ટેશન નથી. મમ જન્મનીશ્વરે, સાક્ષાત શ્રી કૃષ્ણ ભક્ત બનીને કહે છે કે જન્મો જન્મ, રાઈટ. અને જન્મો જન્મ શેમાં હોય? ગમે ત્યાં હોય, કોઈ પણ યોનિમાં હોય, કોઈ પણ મતલબ કે નર્કમાં હોય. પ્રભુપાદ કહે છે કે ઇન ધ હેલ ઓલ્સો ઇફ આઈ કેન રિમેમ્બર કૃષ્ણ આઈ એમ હેપી. મને ભગવાનને તમે એટલું જસ્ટ યુ હેલ્પ મી કે આઈ કેન રિમેમ્બર યુ, then in whatsoever situation you want to put me, right, I am happy. And I know કે I am not eligible. એટલે મને તમારા દર્શન થશે, તમારી સાથે રહેવા મળશે? નો, I am very clear. અને એ આ વખતે નહીં, લાખો કરોડો જન્મો સુધી I am not eligible. એટલે એ જ વિપ્રલંબ ભાવ છેક સુધી. ઇવન ભીષ્મ પિતામહનું પણ આપણે જોયું. ભીષ્મ પિતામહ શું હતા? મને તમારા દર્શન કરી લેવા દો, આઈ ડોન્ટ નો બિયોન્ડ ધીસ લાઈફ મને મળશે કે નહીં. ધેટ ઇઝ ધ મૂડ, રાઈટ. નહીં કે કૃષ્ણ દેખાઈ ગયા, ઓહો મારે તો એમની સાથે લેવડ દેવડ છે, આ છે. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે એક માત્ર ને માત્ર સહજિયાપણું છે, રાઈટ. અને ઇટ ડઝન્ટ લીડ એનીવેર સ્પિરિચ્યુઅલી. ઇટ ડઝન્ટ લીડ એનીવેર સ્પિરિચ્યુઅલી. પ્રભુપાદ કહે છે આધ્યાત્મિક રીતે કોઈ પ્રગતિ એનાથી નહીં થાય. ઇટ હેઝ ટુ બી વેરી ક્લિયર. ભાઈ નહીં, હું તો બહુ તુચ્છ છું, મને ના થાય, રાઈટ. આઈ એમ જસ્ટ ટ્રાઇંગ ટુ પ્લીઝ. અને એના માટે પણ મારે પ્રાર્થના કરવી પડે છે. ભગવાન હું તમારા નામના જપ કરી શકું, પ્લીઝ એવરી ડે કાલે મારે તમારા જપ થઈ જાય એટલીસ્ટ, જે ગુરુ મહારાજને પ્રોમિસ કર્યું છે. લેટ મી મારું જે હું અન્ન લઉં એટલીસ્ટ તમારો ભોગ ધરાયેલું હોય. પ્લીઝ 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 હેલ્પ મી ટુ ડુ દેટ, રાઈટ. દેટ શુડ બી ધ મેન્ટાલિટી. અને ઇફ ધેટ ઇઝ નોટ ધ મેન્ટાલિટી, ધેન એવું કહે છે પ્રભુપાદ, ઇટ્સ અ ડાઉનવર્ડ સ્પાઇરલ. મારી તો લેવડ દેવડ છે, મને આમ થાય છે, તેમ થાય છે. ઇટ્સ એ ચોક્કસ પતનની નિશાની છે. પ્રભુપાદ તો ત્યાં સુધી મિસ્ટર રાય કરીને એક વ્યક્તિનું ઉદાહરણ આપે છે કે he has written a book and he says કે ભાઈ everybody should have a opposite gender person with him. Giant should have a lady, lady should have a giant. They should see how Krishna was dealing with the gopis, or and in fact they go to that extent that there should be many opposite gender relationships so that we can understand how Krishna was relating with many gopis, right? It was so, Prabhupada કહે છે કે ક્રૂર મજાક છે, right? So we should not. ભગવાન જ્યારે ત્યાંથી આવી ગયા વૃંદાવનથી પછી એનો જે વિરહ ભાવ વૃંદાવનના અને વ્રજવાસીઓ જે બેઠ્યો છે, that was the epitome of any relationship. ભીષ્મ પિતામહ પણ કહે છે સૌથી હાઈએસ્ટ રિલેશનશિપ કઈ છે? જે વિરહમાં વેદના વેઠી રહ્યા છે તે. So we should always be in that mood, right? I am not qualified, Lord. Please, at least allow me to remember you. That's all. That is enough. Okay, I think we'll end it here. And Joyce, if at all we may require to expand further, otherwise we'll start next slok. બધાને વિનંતી છે, જુઓ અઘરા શ્લોક આવી રહ્યા છે, so please try to practice. Even next one is also difficult one, so try to practice so that તમે કાલે લીડ કરી શકો. Okay, વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ की जय, श्रीला प्रभुपाद की जय, श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय. हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम राम राम
हरे कृष्ण प्रभु, कृष्णा प्रभु जी। हरे कृष्णा हरे कृष्णा।